નમસ્કાર, હું સમીમ, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌ પ્રથમ જોઈશું આજના મુખ્ય સમાચાર. ભરૂચના આનંદ એપાર્ટમેન્ટમાં બે પરિવારો વચ્ચે ઝઘડો, સામેવાળાના ફ્લેટમાં આગ લગાડી દેતા દોડધામ, પોલીસે પત્નીની અટકાયત કરી. પાલેજ નજીક ટ્રાફિક પોલીસની ઉઘાડે ચોક ઉઘરાણી, પોલીસ તંત્ર પર કાળી ટીની સમાન જમાદાર. અંકલેશ્વરના દિવારો પરની સોસાયટીઓમાં તસ્કરોના આતંકથી સ્થાનિકોના ઉજાગરા, સોસાયટીના રહીશોએ પોલીસ પેટ્રોલિંગની માંગ કરી. સિટી ન્યૂઝના પ્રાયોજક છે મેટ્રો શૂઝ, વ્હાઇટ ડાયમંડ આઈસ્ક્રીમ. ભરૂચના જીએનએફસી રોડ પર આવેલ આનંદ એપાર્ટમેન્ટમાં રહેતા બે પરિવારો વચ્ચે થયેલ ઝઘડામાં પતિ અને પત્નીને સામેવાળાના ફ્લેટમાં આગ લગાડી દેતા ફાયર બ્રિગેડે દોડી જઈ આગ પર કાબૂ મેળવ્યો હતો. ભરૂચના જીએનએફસી રોડ પર આવેલ આનંદ એપાર્ટમેન્ટના A14માં સંજય પટેલ પોતાના બે પુત્ર સાથે રાત્રિના 9ના સુમારે હતા. તે દરમિયાન આ જ એપાર્ટમેન્ટમાં રહેતા જ્યોતિ ભવાની અને તેનો પતિ મિતેશ ભવાની નશાની હાલતમાં આવીને સંજય સાથે ઝઘડો કરી ઝપાઝપી કરવા લાગતા સંજય પોતાના બે પુત્રો સાથે બહાર નીકળી ગયો હતો અને જ્યોતિને ઘરની બહાર નીકળી જવા જણાવતા તે ઘરમાં જ અડીંગો જમાવી બેસી રહી હતી. સંજય પોતાના સંતાનો સાથે ફરિયાદ નોંધાવવા માટે ગયો હતો. આ દરમિયાન સોસાયટીના સેક્રેટરીનો ફોન સંજય પર આવ્યો હતો કે તમારા ઘરમાંથી ધુમાડા નીકળી રહ્યા છે અને આગ લાગી રહી છે, જેની જાણ થતાં સંજય અને પોલીસ કાફલા સાથે ફાયર બ્રિગેડ પણ દોડ્યું હતું. ફાયર બ્રિગેડે પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. આગમાં ફ્લેટમાં લાખોનું નુકસાન થયું હોવાનું સંજય પટેલે જણાવ્યું હતું. મિતેશ ભવાની અને એની પત્ની જ્યોતિ ભવાની બે જણા ચિક્કાર દારૂ પીધેલી હાલતમાં અમારા ઘરે આવી અને અમારા એક મકાનની જૂની અદાવત જે અમને પચાવી પડેલું હતું એ જે મેં ખાલી કરાવ્યું એ બાબતની રીસ રાખીને મારા ઘરમાં ઘૂસી આવેલ જ્યોતિ ભવાની. અને ઘરમાં તે વખતે મારી સાથે કોઈ લેડીઝ હતી નહીં, હું અને મારા છોકરાઓ બે જ જણા હતા અને મારી વાઈફ અને મધર છે એ બહાર ગયેલા હતા. એટલે એ એકદમ ઘરમાં ઘૂસી આવી જ્યોતિ ભવાની અને મારી સાથે ઝપાઝપી કરવા લાગી અને જૂની અદાવત બાબતમાં ધાક ધમકીઓ આપવા માંડી કે તમારાથી થાય તે કરી લો, મને મારું મકાન પાછું આપી દો, તમે લઈ લીધું છે તે હકીકતમાં એ મકાન મારું જ છે. એ બાબતની રીસ રાખીને મારી જોડે ઝપાઝપી કરી, મારું કપડાં ફાડી નાખ્યા અને મારા ઘરના પલંગ પર બેસી ગઈ કે હું અહીંયાથી હવે નથી જવાની. એટલે અમે ગભરાઈને બહાર નીકળી ગયા, કારણ કે ઘરમાં કોઈ લેડીઝ હતી નહીં એટલે ખોટી એ કરે ને, અને આવી ને પછી બહાર નીકળીને અમે સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા આવ્યા. એ દરમિયાનમાં એણે છે તે ઘર અંદરથી બંધ કરી અને ઘરને આગ ચાંપી દીધી. કેટલું નુકસાન છે? એ લગભગ 15-20 લાખ રૂપિયાનું નુકસાન છે અમારું, કારણ કે ટોટલી ખલાસ, ઇલેક્ટ્રોનિક્સથી લઈને ફર્નિચર, કપડાં લત્તા, ઘર વખડી, ઇલેક્ટ્રોનિક્સ આઇટમ બધી જે કંઈ ઘરમાં હતી એ બધી ખલાસ થઈ ગઈ. એ અમારા સેક્રેટરીનો ફોન આવ્યો, હું રસ્તામાં હતો, એ દરમિયાન ધુમાડા નીકળે છે અને તમે જલ્દી આવી જાઓ. એટલે પછી અમે પહોંચ્યા અને ફાયર બ્રિગેડને બોલાવી, બે બંબાઈને લગભગ 2-3 કલાકે આ કાબૂમાં લીધી. પછી જઈને જોયું તો અંદર કશું જ રહ્યું નથી. ભરૂચી ડિવિઝન પોલીસે બનાવ સંદર્ભે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ઝઘડો કરનાર પતિ પત્ની પૈકી પત્ની જ્યોતિની અટકાયત કરી પતિની અટકાયત માટેના ચક્ર ગતિમાન કર્યા હતા. સંજય કુમાર અંબાલાલ પટેલ કરીને જે ભાઈ છે એ રહે છે, એ પોલીસ સ્ટેશન આવેલા. મેં એમને જણાવેલું કે મારા ઘરે એક ભાઈ જે જ્યોતિબેન મિતેશ ભવાની કરીને છે કે મારા ઘરે અંદર ઘૂસી ગઈ અને મારી સાથે ઝપાઝપી ગાળાગાળી કરી. એટલે મેં તરત જ મારા બે છોકરા લઈને નીચે ઉતરતો હતો ત્યારે એના પતિ પણ બીજા માળે મારી સાથે ગાળાગાળી કરી અને કેમ અમને અમારું ઘર પચાવી પાડેલ છે, અમને ઘર આપતા નથી તે બાબતનો ઝઘડો કરેલ, જેથી મેં પોલીસ સ્ટેશન અરજી આપવાયેલો. એ અરજી આપ્યા પછી હું જ્યારે મારા ઘરે પાછો જતો હતો ત્યારે મને રસ્તામાં એપાર્ટમેન્ટના જે મેઇન પેલા પ્રમુખ જે કહેવાય એમનો ફોન આવ્યો કે ભાઈ સંજયભાઈ તમારા ઘરે કંઈ આગ લાગી છે અને ધુમાડા નીકળે છે. જેથી મેં ઘરે ગયેલો ત્યારે ખરેખર મારા ઘરે આગ લાગેલી હતી એવું મેં જોયું. તો મારા ઘરમાં ઘણી બધી આગ લાગવાથી તાત્કાલિક ફાયર બ્રિગેડ તેમજ પોલીસના માણસો પણ આવી ગયેલા અને આગ બંબાના જે માણસો હતા નગરપાલિકાના એમને મારા ઘરનો દરવાજો ખોલી એ ભાઈને બહાર કાઢી નીચે પાર્કિંગમાં લઈ ગયેલા, જેથી
આ બનાવ બાબતે અમારી આ ભાઈ સાથે જૂની અદાવત પણ ચાલતી હોય, ઝઘડા બાબતે, ઘર બાબતે છે. પ્રીતમનગરમાં અહીંયા ઘડી એમનું મકાન હતું એના બાપનું, તે બાબતે એમને ખાલી કરાવેલું, એમનું મન દુઃખ ચાલતું હતું. અને આજ રોજ આ ભાઈ મારા ઘરે આવીને મારા ઘરને મારી સાથે ઝપાઝપી તેમજ ગાળાગાળી કરીને મારી ઘરને નુકસાન કરેલ છે સળગાવી નાખવાની, તે બાબતના અંતરેણા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ છે ભાઈને એના ધણીના વિરુદ્ધમાં. તેમજ પોલીસ સ્ટેશન લાવ્યા પછી આ ભાઈ નશો કરેલી હાલતમાં હોય ફરી પાછો તેના વિરુદ્ધમાં બીજો સરકાર તરફે ગુનો નોંધી એના વિરુદ્ધમાં પ્રોહિબિશનનો પણ ગુનો નોંધવામાં આવેલ છે. હાલમાં ભાઈને અટક કરવામાં આવેલ છે, એનો ધણી ફરાર છે. આગ લગાડવા પાછળ ભવાની પરિવાર પહેલા સંજય પટેલના પ્રીતમ સોસાયટીના મકાનમાં ભાડે રહેતો હોય તે ખાલી કરાવાયેલ હોવાથી તેની રીસ રાખી હોવાનું ચર્ચાઈ રહ્યું છે. કાલેશ પાસે રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર વાહન ચાલકો પાસેથી ઉઘરાણી કરતા જમાદારનો વિડીયો વાયરલ થતાં ચકચાર મચી જવા પામી છે. પાલેજ નજીક ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવતા આ જમાદારે વાહન ચાલકને રૂઆબ છાંટી છડે ચોક ઉઘરાણી કરી હતી. આવા જમાદારો પોલીસ તંત્રની સારી કામગીરી પર કાળી ટીલી લગાડે છે. આ બાબતે વાયરલ થયેલ વિડીયોમાં પોલીસ જમાદારનો રૂઆબ અને ઉઘરાણી કરવાની પદ્ધતિ સ્પષ્ટ રીતે જણાય છે. આટલા જણ નું નામ લીધું કે તમે પૂછો, હજુ બી પૂછો. સાટલી વાળા બી પૂછ, આરિયો પૂછ, ઘોડી વાળા હસ્તી બી પૂછ, બધા બધા હજાર જ આપે. કેટલા તું ભરી તારે આપવા આવવાનું નહીં, હું રોકું ના, બરાબર. એ મહિનો પૂરો થાય પછી હું ટોકર કરી પાછો મહિનો. હા, શિયાળાના પ્રારંભથી શંખલેશ્વર પંથકમાં તસ્કરોએ પોતાનો નિત્યક્રમ બનાવી કેટલાક મકાનોને નિશાન બનાવ્યા હોવાના અનેક કિસ્સા પોલીસ ચોપડે નોંધાવા પામ્યા હોવા છતાં ચોરીના બનાવને અટકાવવામાં પોલીસ નિષ્ફળ નિવડતા આખરે સ્થાનિકોએ સોસાયટીમાં થતી ઘરફોડ ચોરીને રોકવા પોતે જ રાત્રિ જાગરણ કરી પેટ્રોલિંગનો પ્રારંભ કર્યો છે. અંકલેશ્વરના ડીવર રોડ ઉપરની સોસાયટીઓમાં સાંઈ રેસિડેન્સી 1-2, મંગલમૂર્તિ 1-2, રાધે રેસિડેન્સી, ધનલક્ષ્મી, સંસ્કારધામ, મારુતિ બંગલોઝ જેવી સોસાયટીઓમાં પોલીસ પેટ્રોલિંગના અભાવે રહીશોએ જાતે પોતાના જાનમાલની સુરક્ષા અર્થે રાત્રિ જાગરણની શરૂઆત કરી છે. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર તેઓની સોસાયટીઓમાં છેલ્લા કેટલાક સમયથી તસ્કરીના બનાવો બનવા પામ્યાની પોલીસ ફરિયાદો નોંધાવાઈ છે. છતાં પણ ચોરી થવાનો સિલસિલો યથાવત રહેવા છતાં પણ પોલીસ પેટ્રોલિંગ ન મળતા આખરે સોસાયટીના સ્થાનિકોએ જાગરણ આરંભી પોતાના જાનમાલની સુરક્ષા માટે પોતે જ પેટ્રોલિંગ શરૂ કર્યું છે. આજથી થોડાક દિવસ પહેલા મારા ઘરે પણ ચોરી થઈ હતી, જેમાં મારા ઘરનું તાળું તૂટ્યું હતું. મારા ઘરના સામાનનો વેરવિખેર કરવામાં આવેલો, પણ તેમાંથી કોઈ ચોરી થયું હોય, મારા ઘરનો સામાન ગુમ થયો હોય તેવું કંઈ મારા ઘરમાંથી જાણવા મળેલ નથી. અમે લોકો તે દિવસે બહાર ગયેલા હતા 3 દિવસ માટે રાજકોટ મુકામે, પણ ઘરે આવીને મને આજુબાજુવાળાએ જાણ કરી, જેથી મને ખબર પડી કે મારા ઘરે પણ ચોરી થઈ છે. બસ એટલું મને ખ્યાલ છે, પણ મારા ઘરમાંથી કોઈ વસ્તુ ગુમ થયેલી નથી અને આ અવારનવાર થવા માંડ્યું છે. થોડાક દિવસ પહેલાં પણ ફરીથી ચોરો અમારી સોસાયટીમાં આવ્યા હતા, તેમ છતાં અમારા સોસાયટીના બીજા લોકોએ ધ્યાન રાખ્યું હતું અને એના લીધે અમને ખબર પડી કે એ લોકો હજી પણ રેકી કરી રહ્યા છે. જેને અમારું માનવું એમ છે કે અમારું પણ કહેવું એમ છે કે જોડે જોડે કે પોલીસે આ બાબત ઉપર થોડું ગંભીર થવું જોઈએ, થોડો પહેરો વધારવો જોઈએ, જેથી કરીને આમ જનતાની સુરક્ષા વધે અને ચોરી જેવા ગંભીર ગુનાઓનું પ્રમાણ ઘટે, એટલી મારી અંકલેશ્વર પોલીસને નમ્ર અરજ છે. ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા વર્ષ 2014માં આસિસ્ટન્ટ પબ્લિક પ્રોસિક્યુટર ક્લાસ 2ની 554 જગ્યાઓ માટે લેખિત મૌખિક પરીક્ષાઓ પરિપૂર્ણ કરવા છતાં વકીલોની નિમણૂક ન કરાતા જિલ્લા કલેક્ટરમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
ભરૂચ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનના પ્રમુખ પ્રદ્યુમન સિંધા, ઉપપ્રમુખ નદીમ શેખ સહિત બારના સભ્યોએ આજરોજ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ભરૂચ જિલ્લામાં 25 કોર્ટો વચ્ચે માત્ર 6 સરકારી વકીલ હોય, ન્યાયની પ્રક્રિયામાં વિલંબ થતો હોય, પરંતુ લોકોને ભારે અગવડ ભોગવવી પડતી હોય, સરકાર ત્વરિત સરકારી વકીલોની ખાલી જગ્યા ભરે તે હેતુસર આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અમો આજરોજ ભરૂચ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનના સભ્યો, અમારા બારના જ 15થી વધુ સભ્યો જે 2014માં લેવાનારી એપીપીની એક્ઝામમાં સિલેક્ટ થયેલા છે, પરંતુ અત્યાર સુધી ગવર્મેન્ટે એમને કોઈ પણ પ્રકારનો આદેશ કે નોકરીમાં હાજર રહેવાનું હજી સુધી ફરમાન કરેલ નથી. તેના વિરોધમાં આજરોજ કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપવા માટે આવ્યા છીએ. 2014માં એપીપીની જાહેરાત કરવામાં આવી, 2015માં એની એક્ઝામ લેવામાં આવી, 2554 વકીલ મિત્રોને સિલેક્ટ કરવાના હતા અને 2016માં ઇન્ટરવ્યૂ બાદ 543 વકીલ મિત્રોનું સિલેક્શન થયું. 2016થી સિલેક્શન થયા બાદ આજ દિન સુધી ગુજરાત સરકારે એક પણ વકીલ સાહેબની નિમણૂંકનો પત્ર હજી સુધી એમને આપ્યો નથી. આમાંથી 543માંથી તો 300 વકીલ એવા છે કે એમનું સિલેક્શન થયું ત્યાર પછી એમને પ્રેક્ટિસ બંધ કરી દીધી છે અને 3-4 વર્ષથી એમની આવક ઝીરો થઈ ગઈ છે અને એમનો પરિવાર આજે રસ્તા પર આવી ગયો છે. 2014ની ભરતી 2019 5 વર્ષ જેવો લાંબો સમયગાળો છતાં પણ આ ગવર્મેન્ટ જાગતી નથી ને એમની કોઈ પણ પ્રકારની ભરતી કરવાની તજવીજ કરતી નથી. તેના વિરોધમાં આજરોજ અમોએ પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ, કલેક્ટર સાહેબ, ડીજીપી સાહેબ અને પ્રધાનમંત્રીથી માંડીને મુખ્યમંત્રી અને તમામ વિભાગોને અમારું આવેદન પત્ર લખીને ચેતવણી આપી છે કે જો આગામી દિવસોમાં અમની તાત્કાલિક ધોરણે ભરતી કરવામાં નહીં આવે તો અમે બધા વકીલો ઉગ્ર આંદોલન કરી સંપૂર્ણ કોર્ટનો બહિષ્કાર કરીશું. અમારા ભરૂચ જિલ્લામાં, ભરૂચ જિલ્લાની જ વાત કરીએ તો 25 કોર્ટ છે ને 25 કોર્ટની વચ્ચે માત્ર 6 જ એપીપી છે, જેના કારણે કામ વિલંબ થાય છે, અસીલોને ખોટા ધક્કા ખાવા પડે છે. આવી બધી વિપરીત પરિસ્થિતિ ગુજરાત સરકારને ધ્યાનમાં હોવા છતાં પણ એમને કોઈ પણ પ્રકારની ભરતી કરવાની તજવીજ કરી નથી. જો આગામી દિવસોમાં ટૂંક જ સમયમાં એમની ભરતી નહીં કરવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું. અત્ર ઉલ્લેખનીય છે કે ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા વર્ષ 2014માં 554 સરકારી વકીલોની નિમણૂંક અર્થે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું, જેમાં વર્ષ 2015માં લેખિત પરીક્ષા પણ પૂર્ણ કરી દેવાઈ હતી, જ્યારે વર્ષ 2016માં મૌખિક ઇન્ટરવ્યૂ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ સરકારી વકીલોની બહાલી મુદ્દે વર્ષ 2018માં તમામ કાયદાકીય અડચણો દૂર થઈ હોવા છતાં સરકાર દ્વારા ભરતી ન કરાતી હોવાના આક્ષેપ સાથે ભરૂચ બાર એસોસિએશન દ્વારા આવેદનપત્ર અપાયું હતું. ભરૂચની જલધારા સોસાયટીમાં છેલ્લા 10 દિવસથી પાણીની સમસ્યા સર્જાતા રહીશોએ જીઆઈડીસી નોટિફાઇડ એરિયા ઓફિસ ખાતે હલ્લાબોલ કરી ધરણા કરતા તંત્ર દોડતું થયું હતું અને પાઇપલાઇનના લીકેજ પૂરી દેવાતા સમસ્યાનું નિવારણ આવ્યું હતું. ભરૂચ જીઆઈડીસી વિસ્તારમાં આવેલ જલધારા સોસાયટીમાં છેલ્લા 10 દિવસથી પાણીની સમસ્યા સર્જાવા પામી હતી, જે અંગે અવારનવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં ન આવતા અંતે જલધારા સોસાયટીના રહીશો ભરૂચ જીઆઈડીસી નોટિફાઇડ એરિયા કચેરી ખાતે પહોંચ્યા હતા, પરંતુ કચેરીમાં કોઈ જવાબદાર કર્મચારી કે અધિકારી ઉપસ્થિત ન હોવાથી ત્યાં જ રહીશોએ ધરણા કરવા સાથે સૂત્રોચ્ચાર કરી તેઓની પાણીની સમસ્યાના નિવારણ માટેની માંગણી કરી રહ્યા હતા. પાણી ન આવતા રહીશો ભારે મુશ્કેલી પડી રહી હોવાનું જણાવી નાહવા ધોવા સહિત વપરાશના પાણીની સમસ્યા સર્જાઈ રહી હોવાનું જણાવી વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા અંતે ધરણા પર બેસવાની ફરજ પડી હોવાનું કહી રહ્યા હતા. લતાબેન મિશ્રા, અમારા સોસાયટીમાં પાણી નહીં આ રહ્યા જીઆઈડીસી જલધારામાં, આ 10 દિન હો ગયા, બર્તન સાફ કરને પાણી નહીં હૈ, નહાને પાણી નહીં હૈ, આદમી લોગ એસે ભી નહાય ડ્યુટી ચલે જાતે હૈ, બહુત પરેશાની હૈ. ઓફિસ મેં કિયા વો જીઆઈડીસી ઓફિસ મેં કિયા, જીઆઈડીસી મેં સુનતે નહીં કોઈ તો ક્યા કહે, વો ક્યા કહેતે જીઆઈડીસી, અભી તો કોઈ આયા નહીં, 11 બજ ગયા. અમે શ્યામ પટેલ, જીઆઈડીસી ફેઝ 2 માં રેસિડેન્સની અંદર જલધારા સોસાયટી આવેલી છે, ત્યાંના બધા અમે રેસિડેન્સ છે. છેલ્લા 10 દિવસથી જીઆઈડીસી અધિકારીઓ દ્વારા માનસિક ત્રાસ આપવામાં આવી રહેલો છે કે જેઓને વારંવાર અમે પાણી બાબતે કહેવામાં આવવા છતાં પાણી છોડતા નથી. છેલ્લા 10 દિવસથી અમારા રેસિડેન્સમાં આવેલા નાના છોકરાઓ, અમે પોતે પણ
ઓફિસ જવું હોય તો નાવા ધોવાથી માંડીને દરેક પ્રકારની તકલીફ પડે છે. આ લોકોને વારંવાર પાણી છોડવા માટે કહેવામાં આવેલ છે, તેમ છતાં પણ 10 દિવસથી એમની ઊંઘ ઉડતી નથી. આ લોકોને અમે આજે પોતે ઓફિસ પર આવ્યા છે, આજે 11 વાગવા આવ્યા, તે છતાં પણ ઓફિસ પર હાજર નથી. વારંવાર ફોન કરવા છતાં પણ તેઓ ફોન રિસીવ કરતા નથી. આ લોકોની માનસિક ત્રાસના કારણે અને નાની સોચના કારણે, નાના વિચારના કારણે આજે અમારે અહીંયા આગળ ધરણા કાર્યક્રમ કરવો પડેલ છે. જો કે રહી સોના હલ્લા બોલ અને ઉગ્ર રજૂઆત બાદ દોડતા થયેલા તંત્ર દ્વારા પાણીની લાઇનમાં લીકેજ થવાનું શોધી કાઢી તેની મરામત માટેની કાર્યવાહી યુદ્ધના ધોરણે હાથ ધરી હતી, જે કેટલાક દિવસ પૂર્વે પણ કરી શકાય હોત. ભરૂચ નજીક નંદેલાવ ફ્લાયઓવર બ્રિજ પર ઊભા કરાયેલ વીજ પોલ શોભાના ગાંઠિયા સમાન જણાઈ રહ્યા છે, જેના પગલે ગમે ત્યારે અકસ્માતનો બનાવ બને તેમ જણાઈ રહ્યું છે. નંદેલાવ ફ્લાયઓવર બ્રિજ પર રહદારીઓને અને વાહન ચાલકોને તકલીફ ન પડે તે માટે વીજપોલ ઊભા કરી લાઇટની વ્યવસ્થા કરવામાં આવી છે, પરંતુ તેની યોગ્ય માવજત ન થતા હાલ આ વીજપોલ પૈકી કેટલાક કટાયેલા જણાઈ રહ્યા છે. આવા વીજપોલ એટલે કે થાંભલા પડે તો મોટો અકસ્માત સર્જાય એમ જણાઈ રહ્યું છે. નંદેલાવ ફ્લાયઓવર બ્રિજની માવજત વ્યવસ્થિત થાય તે માટે સુપરવિઝન જરૂરી છે. આવા કટાઈ ગયેલા વીજપોલનું સમારકામ થાય તેવી લોકચર્ચા ઊભી થઈ છે. વાલિયા તાલુકાના રાજપડા અને રૂંધા માર્ગ પર ઇકો કારમાં અચાનક આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી જવા પામી હતી. વાલિયા તાલુકાના રૂંધા રાજપડા ગામની વચ્ચેના રોડ પરથી પસાર થતી ઇકો કારમાં અચાનક આગ ફાટી નીકળી હતી. આગને જોતા કાર ચાલક અને અન્ય એક શખ્સ કાર રોડની બાજુમાં ઊભી કરી સમય સૂચકતા વાપરી કારથી ઉતરી ગયા હતા. જો કે કારમાં આગ ફેલાઈ જતા રાહદારીઓએ ઝઘડિયા જીઆઈડીસી ફાયર વિભાગમાં જાણ કરતા ફાયર ફાઈટરો સ્થળ પર દોડી આવી આગ પર કાબુ મેળવ્યો હતો. કવચિયા ગામનો ઇકો કાર ચાલક અને તેની સાથે અન્ય એક ઇસમ અંકલેશ્વર ખાતે પોતાના કામ અર્થે ગયા હતા અને પરત ફરી રહ્યો હતો. તે દરમિયાન આ ઘટના બની હતી. આગની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. આગ શોર્ટ સર્કિટને પગલે લાગી હોવાનું જાણવા મળ્યું હતું. ભરૂચ એસઓજી પોલીસે અમદાવાદમાં થયેલ ચોરીના ગુનામાં વોન્ટેડ આરોપીને અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાંથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ સૂત્રોએ માહિતી મુજબ ભરૂચ એસઓજી પોલીસની ટીમ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં રાત્રે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અમદાવાદ, ઓઢવ તેમજ સરખેજ અને ગાંધીનગરના દહેગામ વિસ્તારમાં થયેલ ચોરીમાં સંડોવાયેલો વોન્ટેડ આરોપી સત્યનારાયણ ગોવર્ધનજી કુમાવટ હાલમાં અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ રાધેકૃષ્ણ સોસાયટીમાં રહેતો હોવાની અને તે આ સોસાયટી પાસે ઊભો હોવાની બાતમી મળતા એસઓજીની ટીમે મૂળ રાજસ્થાનના સત્યનારાયણ કુમાવટને ઝડપી પાડી જીઆઈડીસી પોલીસ મથકના હવાલે કર્યો હતો. પોલીસે તેની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વરની નવીનગરીથી સરગમ કોમ્પ્લેક્સ સુધીના અંદાજે 25 લાખના ખર્ચે નિર્માણ પામનાર રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરના વોર્ડ નંબર 4માં નવીનગરીથી સરગમ કોમ્પ્લેક્સ સુધીના રોડનું જિલ્લા આયોજનની ગ્રાન્ટમાંથી અંદાજે 25 લાખના ખર્ચે નિર્માણ પામનાર રોડનું ખાતમુહૂર્ત નગરપાલિકા પ્રમુખ દક્ષાબેન શાહ તથા નગરપાલિકા કારોબારી ચેરમેન ચેતનભાઈ ગોળવાળાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાલિકાના સભ્યો હરીશભાઈ પુષ્કરણા, ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ રસ્તા માટે ઘણા વર્ષોથી લોકમાંગ ઉઠી હતી ત્યારે રોડની ગ્રાન્ટ મંજૂર થતાં લોકોએ હાશકારો અનુભવ્યો હતો. નવી નગરીથી લઈને ઓએનજીસી સુધીનું આરસીસી રોડ બનાવવાનું કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જેમાં અંકલેશ્વર નગરપાલિકાના સભ્ય, અંકલેશ્વર સંગઠનના સભ્ય અને અહીંના શહેરીજનોનો સાથ હતો અને એનું ખાતમુહૂર્ત તેમના હાથે કરવામાં આવ્યું છે. આ રોડ ઘણા વર્ષોથી બનાવવાનો હતો, જેનો ખાતમુહૂર્ત અમે આજે કર્યું છે અને લોકોને લાભ આપ્યો છે. ઘણા વર્ષોથી લગભગ આ રોડ 2004માં છેલ્લે બન્યો હતો, ત્યાર પછી આજે 15 વર્ષના લાંબા ગાળા બાદ આ રોડની લોકો માટેની એક માંગણી હતી, એ માંગણીને મંજૂર કરીને આ રોડનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જેથી કરીને આવનારા દિવસોમાં ટ્રાફિકની સમસ્યા, જે એક જ રસ્તો છે જે ઓવરબ્રિજ પર જવા માટે, તેની જગ્યા પર આ બીજા રસ્તાથી પણ લોકો અવરજવર કરતા થશે, જેથી અંકલેશ્વરની પ્રજાને એક ટ્રાફિકની સમસ્યાને પણ એક નિવારણ આવશે એવું મને ચોક્કસપણે ખાતરી છે. અને આ પ્રમાણે આવનારા દિવસોમાં અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વિવિધ વિસ્તારોમાં પણ રોડ રસ્તાઓના જે કામો છે એ કામોને અમે ઝડપથી ચાલુ કરવાના પ્રયત્નો કરીશું. હલદરવા ગામની સીમમાં થયેલી સનસનીખેજ હત્યાનો વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચે ભેદ ઉકેલી નાખી તપાસ હાથ ધરી છે.
રણછોડભાઈની હત્યા સંદર્ભે ખાનગી રાહે પોલીસની બાતમી મળી હતી કે હત્યા કરી દેવાયેલ રણછોડની પત્ની રમીલાબેનને ભીકાકાનજી વસાવા રહેવાસી સિદ્ધપોણ તાલુકો જિલ્લો ભરૂચનાઓ સાથે પ્રેમ સંબંધ હોવાની હકીકત સામે આવી હતી, જેના આધારે એલસીબી ઇન્ચાર્જ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એચપી પરમાર, કરજણ પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર આરજી દેસાઈ, એલસીબી અનામ ભૂપતભાઈ વિરમભાઈ, એલસીબી વડોદરા ગ્રામ્ય તથા અનામ હેડ કોન્સ્ટેબલ મસૂલભાઈ દલાભાઈ તથા અન્ય પોલીસ કોન્સ્ટેબલોને સાથે રાખી ભીકા કાંજી વસાવાની હિલચાલ પર વોચ રાખી હતી. ભીકાને પકડી વિશ્વાસમાં લઈ સઘન પૂછપરછ કરતા ભીકાએ ભાંગી પડી જણાવેલ કે તેને મરનારની પત્ની રમીલા સાથે પ્રેમ સંબંધ હતો અને ગત 12 તારીખના રોજ મૃતક તેની પત્નીને આરોપી ભીકા સાથે જોઈ જતા રણછોડે ફોન પર હલડરવા ગામના બસ સ્ટેન્ડ પાસે બોલાવેલ અને ત્યાંથી બંને મરનારના ખેતરે ગયા હતા અને મરનારની પત્નીના પ્રેમ સંબંધ બાબતે ભીકા તથા રણછોડ વચ્ચે બોલાચાલી થઈ હતી, જેમાં આરોપી ભીકાએ ઉશ્કેરાઈને રણછોડને માથાના ભાગે પથ્થરના ઘા મારી અને ત્યારબાદ ઝાડ સાથે બાંધી દઈ પથ્થરના ઘા ઝીકી હત્યા કરી નાખી હતી. હાલ તો ઝડપાયેલા આરોપી ભીકા સાથે અન્ય કોઈની મદદગારી છે કે નહીં તે પોલીસ રિમાન્ડ દરમિયાન બહાર આવશે. ભરૂચની ઓક્સિલિયમ સ્કૂલ ખાતે તમાકુ નિયંત્રણ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા આરોગ્ય કેન્દ્ર વિભાગ, ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન વિભાગ અને ફેથ ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે ઓક્સિલિયમ સ્કૂલ ખાતે તમાકુ નિયંત્રણ અંગે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધી સિગરેટ એન્ડ અધર ટોબેકો પ્રોડક્ટ્સ એક્ટ 2003, ભારતમાં તમાકુ નિયંત્રણનો કાયદો, તમાકુના સેવનથી થતા નુકસાન, તમાકુ સેવન છોડવાના ફાયદા જેવા વિવિધ મુદ્દા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે આયોજક સંસ્થાઓના હોદ્દેદારો સહિત ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અંતમાં ફરી એક નજર આજના મુખ્ય સમાચાર પર. ભરૂચના આનંદ એપાર્ટમેન્ટમાં બે પરિવારો વચ્ચે ઝઘડો, સામેવાળાના ફ્લેટમાં આગ લગાડી દેતા દોડધામ, પોલીસે પત્નીની અટકાયત કરી. પાલેજ નજીક ટ્રાફિક પોલીસની ઉઘાડી ચોક ઉઘરાણી, પોલીસ તંત્ર પર કાળી ટીવી સમાન જમાદાર. અંકલેશ્વરના દિવારો ઉપરની સોસાયટીઓમાં તસ્કરોના આતંકથી સ્થાનિકોના ઉજાગરા, સોસાયટીના રહીશોએ પોલીસ પેટ્રોલિંગની માંગ કરી. આ સાથે આજના સિટી ન્યૂઝ અહીં સમાપ્ત થાય છે. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર. સિટી ન્યૂઝના પ્રાયોજક છે મેટ્રો સુસ, વ્હાઇટ ડાયમંડ આઈસ્ક્રીમ,